take me on a treasure hunt. I long for something new. Have you heard the fairies when they sing in? હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો અત્યારે સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને વેધર કંઈક છે આવું ક્લાઉડી છે અને ઘણો વરસાદ પણ પડ્યો છે. રાતના ખૂબ જ વરસાદ હતો. તો અને હજી અહીંયા સ્લાઇમ ને ડો ને છોકરાઓને હજી અહીંયા પડ્યા છે કે જે અમારે બધું સાફ કરવાનું છે. નીચે જે છે ને એ હજી ઉખડતા નથી. તો અત્યારે હું પાછળ ગાર્ડનમાં નહીં જાઉં કારણ કે મેં ચંપલ નથી પહેર્યા અને પાછો છે વરસાદ, એટલે મીન્સ એકદમ ભીનું હશે. તો વરસાદ પડ્યો એટલે હું હાવ ભીનું થઈ ગયું છું બધું. બસ બાકી આજે હું શેર કરીશ કે અમારું ડિશવોશર ખરાબ થઈ ગયું હતું અને એ થઈ ગયું હતું ખરાબ. મેં તમારા લોકોની યારે શેર કરવાનું નહોતું કર્યું, એમ હું ભૂલી ગઈ હતી. થયું તું મારે કથા કરાવી હતી ને એની પહેલાં 3-4 દિવસ પહેલાં જ સડન બંધ થઈ ગયું. એની જે પેનલ આવે ને એ જ આખી બંધ થઈ ગઈ હતી. તો સૌથી પહેલાં તમે લોકોએ મીશાને પૂછ્યું કે તે કંઈ એને બટન દબાવવાની ખૂબ જ ટેવ છે. તો સૌથી પહેલાં તમે લોકોએ મીશાને જ પૂછ્યું કે તે કંઈ દબાવ્યું છે કે નહીં. તો એને તો ના પાડી. તો હવે કે એમાં ચલો એવી તો વસ્તુ છે એટલે બગડવાની છે. તો અમે લોકોએ પછી કેટલી જગ્યાએ ઇન્ક્વાયરી કરી, હોમ ડિપોર્ટમાં ગયા, લોવેસમાં ગયા અને કયા સારા આવે છે પાછા બધા એના અમે રિવ્યૂઝ બધા એના ચેક કર્યા. તો સૌથી સારું તો ડિશવોશરની અંદર બોશનું જ હોય છે. તો અમે લોકોએ બોશનું ડિશવોશર ઓર્ડર કર્યો હતો અને આજે આવવાનું છે. એ લોકોએ અમને 10:30 થી 1 વાગ્યાનો ટાઈમ આપ્યો છે. તો એમાં મીન્સ ગમે ત્યારે આવશે. તો બસ હવે વેઇટ કરશું અને એ લોકો આ જે જૂનું જે ડિશવોશર હોય ને એને એ લોકો લઈ જાય. તો એનો મીન્સ બધો ખર્ચો કેટલો થાય ને બધું જિજ્ઞેસને ખબર છે. જિજ્ઞેસ અત્યારે ફૂલ ટુ બિઝી છે અને કાલ રાતના આખી રાત જાગ્યો છે. સવારે 6:30 વાગે સૂતો છે તે. તો બસ હવે થોડીક વારમાં હમણાં નિશા તો અત્યારે સૂતી છે અને ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ પણ લેવાની છે કારણ કે એને ફીવર રહે છે, હજી સાવ નથી જતો. તો જો યાદ નહીં મળે તો આજે ને, અધરવાઇઝ અમે કાલે એને લઈને જશું. તો આજે સાંજની લગભગ અમને મળશે કારણ કે અત્યારનું જે રીતના લાગે છે ને, કારણ કે ડૉક્ટર બહુ બિઝી હોય છે આમ રીતે. તો જો આજની મળી જાય તો બેસ્ટ છે. બાકી ક્યારની મળશે કારણ કે અમે પ્રિફર કરતા હોઈએ છીએ કે જ્યારથી એનો બોન થયો જે ડૉક્ટર પાસે લઈ જઈને એની જ પાસે એને લઈ જઈએ મીન્સ અમે. તો કારણ કે એને કફ હોય ને એનો વાંધો નહીં, બટ એની હારે એને ફીવર પણ સારો એવો આવે છે. તો બસ જોશું હવે અમે એને અને લઈ જશું. સૌથી પહેલાં અમે અત્યારે આ ડિશવોશરવાળા લોકોનો સવારમાં જ આવી ગયો તો મેસેજ, તો વેઇટ કરશું. અને ત્યાં અત્યાર સુધી એટલા વાસણ હાથેથી ઉટકાના છે. મને ઇન્ડિયામાં હું હતી ને, મને જેટલી કામવાળી મારા ઘરે કામ કરે બધી મને યાદ આવી ગઈ હતી. તો એટલા વાસણ ઉટકા મેં. અને કથામાં પણ કેટલું આપણું ખરાબ થયું, બધા મેં હાથેથી ન ઉટકાતા. અને પ્લેટફોર્મ પર ને મોટો આખો ટુવાલ પાથરી દેતી હું. તો અને એ તો ચલો ઠીક છે, પણ જ્યારે બંધ થયું ને ત્યારે આખું મારું વોશર આખું લોડ હતું, ફૂલી લોડેડ વોશર હતું. અને ખબર પડી કે હવે ચાલતું જ નથી. પાછા બધા વાસણ કાઢવા પડ્યા ને વળી પાછા ઉટકા. આખું મારું પ્લેટફોર્મ છે ને આખું વાસણથી જ ભરાઈ ગયું હતું. તો ચલો, તો આજે આવી જશે પછી સારું. અને જરૂરથી ને શેર કરીશ કેવું છે. થોડાક દિવસ વાપરશું પછી જ એકચ્યુઅલમાં ખ્યાલ આવે. પણ બોશની વસ્તુને એકચ્યુઅલી જોવાની નથી હોતી, બોશની અને કિચન એડની બંનેની. તો મારે આખી જીમાં નહોતું જવું કારણ કે જીના ડિશવોશરમાં મને ખરાબ એક્સપિરિયન્સ રહ્યો. એટલે તો બસ હવે અમે ટ્રાય કરશું આ કેવું છે અને પછી તમારા લોકોની હારે પણ હું શેર કરીશ જ ઓફકોર્સ રિવ્યૂ. અને ડિશવોશર કેવી રીતના આવે છે, કેવી રીતના એ લોકો એક્સપ્લેન કરતા હોય છે મીન્સ એ પણ જો બની શકે ને હું તો નાની ગ્લિમ્સ હું જરૂરથી ને તમારા લોકોની હારે શેર કરીશ. Oh, I wish it was me every night when I close my eyes I see તો આ જીનું ડિશવોશર છે કે જોઈ શકો છો કે એનું જે સ્ટાર્ટ બટન હતું ને તે વર્ક જ નથી થતું, આખી પેનલ જ બંધ થઈ ગઈ છે. તો વાસણ તો ખૂબ જ સરસ ધોવાતા, બટ સેટિસ્ફેક્શન ના મળ્યું. અને આજકાલ અમે લોકો બુક્સને પણ વાંચી રહ્યા છીએ. તો અત્યારે સોમનાથની બુક ચાલી રહી છે, ખૂબ જ સરસ એની અંદર હિસ્ટ્રી છે આખી. મીશાને પણ થોડોક અમે ઇન્ટરેસ્ટ ડેવલપ કરાવી રહ્યા છીએ. અત્યારે એ સૂતી છે.
that beauty lives in me too. Later, it comes later, dear, for many of us. I promise you that we learn through the wrongs, and even the rough can be. મારો દીકો ઉઠી ગયો. હવે તને કેવું લાગે છે? મીશુ, યુ ફીલિંગ ગુડ બેટા? નાના નાના હાથ કોના છે? મીશાનો જે મૂડ નથી આવ્યો હે ને બેટું? મીશા શેનાથી રમે છે? Box day. વાવ, નાવ યુ ફીલિંગ ગુડ? Yeah. ઓકે, હવે શું ફિટ કરવાનું છે? અલે અલે અલે. Beauty lives in me. I know I don't yet know it, so I trust you when you say that beauty lives in me too. શું મળ્યું? It's gonna take some time to get there. I don't care. I'm in for the fight. It's gonna take some time, but I know that beauty lives in me. I know I don't yet know it, so I trust you when you say that beauty lives in me too. નું ડિશવોશર આની અંદર લોડ થઈ ગયું છે અને હવે નવું અત્યારે ફિટ કરે છે એ લોકો. તો ફિટ થઈ ગયું છે અને અવાજ પણ એકદમ સાયલન્ટ છે. ડિશવોશર તો ફિટ કર્યું, પણ જોઈ શકો છો અમારા ડબલા પાર્ટી બધા ભાખરીના ડબ્બા મેં રાખ્યા હતા. કેવા સરસ આ બધા કબરમાં ગોઠવીને રાખ્યા હતા. એ લોકોને ફિટિંગ કરવું હતું ને, એટલે એ લોકોએ બધું અહીંયાથી ને કાઢ્યું હતું. તો હવે પાછું મારે બધું ગોઠવવું પડશે. જોઈ શકો છો મારા કિચનની હાલત અત્યારે શું થઈ ગઈ છે. અહીંયા બધું આ બધું એની અંદર હતું. તો હવે એ કરીશ. અને અત્યારે વાગ્યા છે ઓલરેડી કેટલા વાગી ગયા છે? 4:45 તો થઈ ગઈ છે. અને અત્યારે ચાલી રહ્યું છે ડિશવોશર. અને આજથી અત્યારે મારે વાસણ નહીં ઉટકવા પડે, આ બધા જાશે આની અંદર. અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ ડૉક્ટર પ્લેસે. મીશાનું મોઢું તમે જોઈ શકો છો. મમ્મી પપ્પા ને મીશા બધાય જવાનું છો કે બેટું? તું એકી નહીં જા. 10-12 કલાક થાય ને એટલે થોડોક તાવ ચડે છે. એટલે આજની અપોઇન્ટમેન્ટ અમને લોકોને મળી ગઈ છે. તો જિજ્ઞેશે સવારે કેટલા 7:30 વાગે બુક કરી ને, 7:30 વાગે બુક કરવી પડે. તમારે સેમ ડે અપોઇન્ટમેન્ટ જોતી હોય ને તો આગળના દિવસે ના મળે. અમે લોકોએ કાલે પણ ફોન કર્યો હતો, તો એ લોકોએ ના પાડી હતી. તો આજે સવારમાં અર્લી મોર્નિંગ અપોઇન્ટમેન્ટ લઈ લીધી. અને અત્યારે 11 વાગ્યાની છે, 10 વાગ્યા છે, અમે લોકો નીકળી ગયા છીએ. 15 મિનિટ પહેલાં પણ પહોંચવાનું હોય છે ત્યાં. જોઈએ હવે મીશા કેવું બિહેવ કરે તે. અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ અને જિગ્નેશ ગયો છે અત્યારે ચેક ઇન કરાવવા માટે. ટ્રાફિક નહોતો એટલે અમે લોકો એકચ્યુઅલી ટાઈમસર પહોંચી ગયા. કેટલી 20 મિનિટ વહેલા પહોંચી ગયા છીએ. સો અહીંયા થોડાક અમુક રૂલ્સ હોય છે કે છોકરાઓને ફીવર, કફ ને એવું હોય ને ત્યારે મીન્સ કે પેરેન્ટ્સ હોય ને અંદર જઈને ચેક ઇન કરાવી આવે, પછી એ લોકો નર્સ હોય ને આપણને કોલ કરે, પછી જ આપણે જવાનું હોય છે. તો જિગ્નેશ સાથે ચેક ઇન કરાવવા માટે ગયો છે અને અમે લોકો બે કારમાં બેઠા છીએ. મીશુ, આર યુ એક્સાઇટેડ? આર યુ એક્સાઇટેડ? બોલો, આર યુ એક્સાઇટેડ? આજે તો કાંઈ નહીં બોલે ને. તો અમારો કેવડો મોટો જીભડો હોય છે.
કાંઈ નહીં થાય બેટું, મમ્મા તને ખોળામાં લઈ લેશ. ઓકે હો ને? મમ્મા તને તેડી તેડી કરીને જ બેસશે. ઓકે? આજે કાંઈ નહીં બોલે. પછી જોજો ક્યાંથી નીકળીએ ને પછી એના રિએક્શન કેવા છે ને એ પણ હું રેકોર્ડ કરવાની છું. તમે લોકો જઈ આવ્યા અને અત્યારે બસ મેડિસિન લેવા માટે અત્યારે જિગ્નેશ ગયો છે. તો મીશુ તને શું આપ્યું? દેખાડી દે બેટા, શું આપ્યું તને? હવે બોલશે. તને બીક લાગી હતી ત્યાં? કેમ બીક લાગી હતી મતિકાને? તને શું થયું છે? એકચ્યુઅલી મિશાને થ્રોટ ઇન્ફેક્શન પ્લસ કોલ્ડ એવી રીતના થઈ ગયું છે, એટલે બે વસ્તુ ભેગી થઈ ગઈ છે, એટલે એને ફીવર રહે છે એમ કે 10 કલાકે અમારે એને મેડિસિન દેતી રહેવી પડી હતી. તો એટલે જ વિચાર્યું કે હવે અહીંયા એકચ્યુઅલી 4 કે 5 દિવસ સુધી તો વેઇટ જ કરવાની હોય છે, અને પછી જો તમને ફીવર ના જાય ને તો તમારે જવાનું હોય છે ડૉક્ટર પાસે. તો એના આજે 5મો દિવસ હતો અને રાતના એને મેડિસિન અર્લી મોર્નિંગ પણ મેં એને 6 વાગે આપી હતી. તો વિચાર ચલો આજે અપોઇન્ટમેન્ટ લઈએ અને જતા આવીએ. તો જિગ્નેશ અત્યારે CVSમાં ગયો છે અને પ્રિસ્ક્રાઇબ મેડિસિન લેવા માટે. તો અત્યારે વાગ્યા છે રાતના 10:30 અને આખું ફેમિલી અત્યારે આવીને બેસી ગયું છે અને મિશાને પણ હવે સારું લાગે છે. હે ને મિશુ? હવે તને ગુડ ફીલ થાય છે? તો જેવું કે મેં તમને લોકોને સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે ડિશવોશર લીધું છે અને તે કેટલાનું પડ્યું અમને, કેવી રીતના અમે લોકોએ પ્રાઇસ મેચ કરી હતી, એ બધું જિગ્નેશે કર્યું હતું. તો જિગ્નેશ તમને સરસ મજાની ઇન્ફોર્મેશન આપશે. તો જિગ્નેશ, આપણે સૌથી પહેલા કેટલી જગ્યાએ જોવા ગયા હતા ડિશવોશર લેવું હતું? તો આપણે 4 જગ્યાએ ટોટલ જોયા. તો આપણે 4 જગ્યાએ જોવા ગયા હતા. તો લોએસ્ટમાં 999 હતા, હોમ ડીપોમાં ગયા હતા ત્યાં 798 હતા, 200 ડિસ્કાઉન્ટ હતા મેમોરિયલ ડેના, ને પછી બેસ્ટ બાયમાં ગયા તો ન્યાય પણ 999 હતા. પણ બેસ્ટ બાયમાં ગયા તો આપણે પછી એની સાથે વાત કરતા હતા ડિલિવરી ચાર્જ ને હોલવે એના. તો એ લોકોએ પછી અલગથી ડીલ આપી. 99 નું પેકેજ લઈએ, જે ગ્રીક સ્ક્વોડ કરીને એ લોકોનું આવે છે એનું પેકેજ લઈએ. તો એમાં એ લોકોએ ફ્રી શિપિંગ, ફ્રી ઇન્સ્ટોલેશન પ્લસ હોલવે આપી દીધું ને પ્લસ આની અંદર આમ મેન્યુફેક્ચરિંગ વોરંટી 1 વર્ષની જ આપે. પણ એ લોકોને કંઈ પણ એમાં મેન્યુફેક્ચરિંગ વોરંટી પ્લસ આ લોકો બેસ્ટ બાય 60 ડેઝ પ્રાઇસ મેચ કરી દે. પણ જ્યારે હોમ ડીપોમાં આપણે ગયા તો આપણો 798 નું જે હતું, પછી બેસ્ટ બાયમાં આપણે એનો ફોટો પાડીને બતાવ્યો કે અહીંયા હોમ ડીપો વાળા 798 નું આપે છે. તો એ લોકોએ બધે મોડલ નંબર ને બધું પ્રાઇસ મેચ કર્યું ને એને 798 પ્રાઇસ મેચ કરીને આપણે આપી દીધા. મીન્સ કે અહીંયા પ્રાઇસ મેચ થતી હોય છે. તમે એક જગ્યાએ તમને ગમે તે મોલમાં તમે ઓછી પ્રાઇસ જોઈ હોય ને અને તમે એ જ પ્રાઇસ તમારી પાસે ફોટો હોય ને તો તમે લઈને જાઓ ને ગમે તે મોલમાં, તો એ લોકો તમને પ્રાઇસ મેચ કરી દેતા હોય છે. આવું જનરલી USA અને કેનેડામાં થાય છે. મને 2 કન્ટ્રીની ખબર છે. રાઈટ. એટલે આપણે 798 માં આપ્યું પ્લસ 199 ગ્રીક સ્કોડ બેસ્ટ બાય જે હોય છે પ્લાન ઈ લીધો, યરલી પ્લાન. એટલે આપણે એ બંને થઈ $799 $1,000 ની આજુબાજુમાં ડિશવોશર પડ્યું. ઓકે. અને પછી આમાં હોમ ડિલિવરી ચાર્જ અને ઇન્સ્ટોલેશન ને આમ 199 નું આપણે જે પેકેજ લીધું એટલે બધું ઇન્ક્લુડ થઈ ગયું. બાકી ઓકે. અને ઈ જ ધારો કે આપણે વસ્તુ ધારો કે હોમ ડીપોટ માંથી લે તો આપણને વધારે મોંઘી પડતી હતી, એટલે અમે એકચ્યુઅલી બેસ્ટ બાયમાં અમે પ્રાઇસ મેચ કરી દીધી. હા, એટલે ઈ લોકોનો $139 ઇન્સ્ટોલેશન ચાર્જ હતા ને $40 હોલવે નો હતા, એટલે કે જૂનું ડિશવોશર કાઢીને પાછું લઈ જાય. એનો પણ અહીંયા ચાર્જ દેવો પડતો હોય છે, તો એના પણ અમે લોકોએ $40 પે કર્યા. અને અલગથી આપણે છે ને વાયર અને ઇન્સ્ટોલેશન કીટ આવે એ લેવી પડી ત્યાં યારે. તો ધેટ ઇઝ $39 ની આજુબાજુ એક્સ્ટ્રા દેવા પડ્યા હતા એના, કારણ કે એની સાથે ઇન્ક્લુડ નતું હતું. આપણને આખું ડિશવોશર ને તમે મેમ્બરશિપ ને બધું લીધું તો આપણને 1100 ની આજુબાજુ 1078 કે કંઈક એવું હતું. તો એવું નથી કે આપણે ઇન્ડિયામાં સ્માર્ટ શોપિંગ કરતા હોય, પણ અહીંયા પણ કરવી પડે છે, થોડીક બુદ્ધિ હલાવવી પડે છે, થોડીક 3-4 જગ્યાએ જવાનું. તમને ક્યાંય પણ પ્રાઇસ ઓછી હોય તો તમે
મીન્સ કે અહીંયા ફોટો લઈ લેવાનો અને અહીંયા ને જ્યારે અર્લી આપણે સ્પ્રિંગ હતું ને ત્યારે ખૂબ જ સરસ ડીલ હોય છે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ. પણ અમારું ડિશવોશર ત્યારે નહોતું બગડ્યું, તો ત્યારે હોમ ડિલિવરી ચાર્જ અને ઇન્સ્ટોલેશન બંને ત્યારે ફ્રી હતા. ત્યારે નહોતું બગડ્યું. એટલે પણ ત્યારે જો ધારો કે તમે કોઈ નવું ઘર લેતા હોય ને તમારે કંઈક જોતા હોય ને તો તમે જરૂરથી ને ઈ અને નવેમ્બરમાં આઈ થિંક ફ્રીમાં હોય છે, તો મીન્સ $200 ની આસપાસ તમે ફેર પડી જતો હોય છે. બટ હોલવેના ચાર્જ બધી જગ્યાએ લેતા જ હશે, કોઈ દિવસ અમે ફ્રીમાં નથી જોયું. અને અત્યારે મેમોરિયલ ડે આવતો હતો એટલે ડિસ્કાઉન્ટ ચાલતા હતા. મેમોરિયલ ડે ઉપર ઘણી જગ્યાએ ડિસ્કાઉન્ટ હોય છે. હવે લોંગ વીકેન્ડ આવશે, સેટરડે સન્ડે મંડે. તો આઈ હોપ કે હવે તમને લોકોને આઈડિયા આવી ગયો હશે કે કેવી રીતના પ્રાઇસ મેચ કરવી. તો પ્રાઇસ મેચ કરવી હોય ને તો જરૂરથી ને ફોટો લઈ લેવાનો, કારણ કે ઘણી વખત છે ને ઓનલાઈન પ્રાઇસ પાછું નથી દેખાડતું હતું, પણ તમારે મોલમાં જાવ ને ત્યારે જે પ્રાઇસ હોય ને લઈ લેવાની, અમે તેનો ફોટો લઈને રાખી દેવાનો. તો એ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આવી રીતે તમે મીન્સ કે $100 and $200 તમે આરામથી ને બચાવી શકો. તો રાઈટ, એટલા બચાવી લીધા. $200 બચાવી લીધા $5 ના પેટ્રોલમાં. તો આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો આજનો વિડીયો સારો લાગ્યો હશે. થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ. તું બોલી દે, ચલ બોલી દે, ચલ બોલ, લાઈક કરો, બોલ. તને આજે ડોક્ટરે શું આપ્યું તું એ તો કહી દે. શું આપ્યું તું? નથી બોલવું આજે ભાઈ? અમે કહીએ જે બોલવું નથી, હે ને? નથી બોલવું તારા? ડાયનાસોર મેળા હતા તને કે સ્ટીકર મેળા હતા? સ્ટીકર આપ્યા ને. તો ચલો આજનો વિડીયો હું અહીંયા જ રાખીશ. હું જ આવીશ એક નવા સરસ મજાના વિડીયો નિહારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.